રામાપીર મેલડી માં, પાવાની દેવી માં, કાલિકા અને મામાદેવના ભુવા. પણ મિત્રો ભક્તિ કરવી ને કેમ ના ભક્તિ નો થાય? નથી મળતા મફતમાં જેના મૂળ ચૂકવવા પડતા. જયંતિ મામા એ નથી મળતા મફતમાં જેના મૂળ ચૂકવવા પડતા. કોઈ ભુવા ને ભુવા પણ નહીં, કોઈ ભગત ને ભગત પણ. મેહુલભાઈ મફતમાં ન મળે. કાક પામવા હાટું કાક ગુમાવવું પડે ભલામણ. તઈ એવા મારા ઋણુજના રાજા મારા પોકરણગઢના પીરને યાદ કરવા છે. આપણે રામા પીર દાદાને યાદ કરવા છે. એટલે મિત્રો બધાય ભાવથી અને પ્રેમથી તાળીઓથી વધાવજો રામા પીર બાપાને. દાદા તારા મંદિર ભમકે ગુગળિયા દાદા તારા મંદિર દાદા તારા મંદિર ભમકે ગુગળિયા નરને નારી નમણું કરે. એ તન નમે છે મોટા મોટા એલો મારો સાંભળો નાનું જાનારા નાનું જાનારા મારો સાંભળો રણુ જાનારાય હુકમ કોનો તો પીર જાત રાયુ જાય એલો મારી માં મેલડી મારી ઠાલા કડિયાની નાગણી નાગણી એ મારી મેલડી મેલડી તને આવું પાર કા માધર નામ નહીં માને લઈ દઈ મન શેતરતી નહીં મારી મેલડી મન શેતારતી નહીં. મારી હવા વ્યતની ના ગણી મનુષ્ય દરિશતો તને કોઈ માનસ્યા નહીં મારી મેલડી તને કોઈ જગતમાં તને માનસ્યા નહીં. એ બાબલા એ મેલડી તો મેલડી છે હો. જેના કુળમાં મેલડી પૂજાતી હોય ને બેટા એ કદાચ મને મેલડી ને વાલા
ધર્મને વાલા હો, દેવીને વાલા. અને જીવતા જીવતો મારી મેલડીનું નામ ન લીધું હોય કોઈ દી, મારી મેલડીની અદેખાઈ કરી હોય, ઈર્ષા કરી હોય, વાતું કરી હોય, અને મારી મેલડીની નિંદા કરી હોય, બેટા એ મારી મેલડીનો થઈને આવે, મારી મેલડીનો. અને મારી મેલડીની નિંદા કરે ને એને તો જગતમાં જો હાથમાં કટોરો લઈને ભીખ ન મંગાવું ને એ તો મને મેલડીને ખોઈટ પડી જાય હો. બાપ જગતને માલપા મારી પાવાની દેવી કાળિકા હો. એ દુઃખ સિવા દેવી નો મળે, જગતને માલપા ભક્તિ સિવા ધર્મ નો મળે હો. અને ધર્મને પામવું હોય ને મારી નાત અલિયા હોમ કરવા પડે. કેવા હોમ? રાજા સુડ ભજન ને અલિયો હોમ કીધો હતો મારી નાત રાજા સુડ ભજન મદ્રાજ નો સમય થયો. ગદરૂ મોહન સમરા નદીનું કામણ ભૂતિયો વાડ ન્યા માં કાલિકાનું મંદિર હો. માં પાવાની દેવીને કીધું કે મળે તું મારું દુઃખ ભાંગીને તું કેઈ કરી દઉં હો. તેથી માં પાવાની દેવી કાલિકાની બોલે બંધાણો સુરભદ્ર રાજા. એમ આ ભૂવો મેહુલિયો મારી તારી બોલીએ બંધાણો છે. મળે મને મેહુલિયા ને મને છેતરતી નહીં મારી પાવાની દેવી કાલિકા. કે બેટા એ સુરભદ્ર રાજા કોણે દુનિયાની માલપા કદાચ મારા મેહુલિયા આ તારો જીભનો હલિયો હોમ રહ્યો ને. એ સુરભદ્ર રાજા તેલના બકડિયામાં હોમ કરતો તમારી નાય. અને મેહુલિયો એ આટાને તલવાર હાથમાં લઈ જીવની માલપા કદાચ વાઢ આપે અને બેટા તારા શેખતા રૂવાડામાં રૂવાડું ખાંડું થવાનું દઉં ને એ તેથી મને પાવાની દેવી કાલિકાને મને ખોઈટ પડી જાય. માલપા મારી પાવાની દેવી કાલિકા હો. કે બેટા જેથી પાવોગઢ ધામ એ પાવોગઢ ધામ છોડી અને હિમાલય સામે જો નજરું માંડું ને તો મને કાલિકાને ખોઈટ પડી જાવ. મારી લાલ વાઢની લારી એ મારી લાલ વાઢની લારી મારી સાબા નગર ના શોભની રમનારી સાબા નગર ના શોભની રમનારી મારી પાવાની
बादशाह मरी ना जदी सापा नगर शोकने माल पर जदी सड़ाई करी ने तेदी बाळो राजा उबो उबो पोकार करे के क्या गई मारी पावानी देवी काल क्या गई एकदी मारी बोली वधाणी थी કે મારી પાવાની દેવી કાલક્યા મને હાથ કરે અને પાવાની દેવી કાલક્યા જો આવી ઊભી ન રહો મારો બાળો રાજા હાથ કરે ને આવી ઊભી ન રહો તો દુનિયાની માલપા જગતની માલપા એ મને પાવાની દેવી કાલક્યા ને મને ખોટ પડી જાય बाप एवा मारा मोजीला मामा ने याद करी अत्यारे दुनिया ने मालपा जगत ने मालपा ए डंको वागतो है ने तो तुम्हारा मोजीला मामा नो डंको वागे छे नारायण भले दुश्मन जागे हजार पर जेदी मोजीलो मामो जेनी ऊपर रीजन एने राजी राखू एवी मामा देव ने याद करता बाप एवा मारा मोजीला मामा ने याद करता मन लागी तारी धून मारा मोजीला मामा मन लागी तारी धून मारा मोजीला मामा मामा आ લુણીધાર ગામની અંદર મિત્રો મારા બાપ લુણગાની વસ્તી અમારે જાણ્યા કોણની માલમાં મિત્રો આવડત કેટલી તમે જોવો તો ખરા અહીંયા ભાઈ જયદીપ જ્યાં બેઠો છે એમ કહેવાય એ અપંગ છે આ જયદીપ આ દીકરો રહ્યો ને મિત્રો ખરેખર
કે આવડા અને ભણતર કેટલું આગળ વધારે માણસને ક્યાંથી ક્યાં પુગાડે છે. પણ નકરું ભણતર કે નકરી આવડત એમના નથી આવતી ભાઈ. પણ એ તો મારા બાપની દેવીની દયા હોય એની માથે સતર સાયા અને મારી માથે હાથ છે ને એટલે અટાણે દુનિયાની માલમાં મારું નામ ઉજળું કર્યું છે. 99 નાયતની માલમાં મિત્રો ક્યાંય પણ માતાજી ભગવતીના માંડવા હોય, માં ભગવતીના ક્યાંય માંડવા હોય અને ઈ માંડવાની કંકોત્રી માંડવાનું પોસ્ટર છપાવવા અમારા જયદીપભાઈ સોલંકીને મિત્રો પેલો ફોન આવે. એકવાર જયદીપભાઈને જોરદાર તાળથી વધાવી લ્યો. ખરેખર મારા બાપ લુણગાની દેવીની દયા હો. અને પગે અપંગ છે મિત્રો, ઘરે બેઠા બેઠા પણ એને ફોન ઉપર મારી 99 નાયતના આશીર્વાદ કેટલા મળે છે. અમે તો ગામે ગામ રખડી છીએ, ગામે ગામ માતાજીના દર્શન કરી છીએ, પણ એને આમ કેટલી થાકી છે. એટલે રાજકોટ થી મને ફોન આવ્યો કે સુરેશભાઈ આજ મારી દેવી, આજ મારી બાપ લુણગાની દેવી જમવા ઉતરે છે, મારી ગરીબની દેવી આજ જમવા ઉતરે છે. આજ મારા બાપ લુણગાની દેવી મારી જમવા ઉતરે છે. મારી દેવીનું આજ મારે પોસ્ટર બનાવવું છે, પણ મારી દેવીનું એમ કેવાય હૈયાની માલમાં મારી છબી છે ને એ મારા પોસ્ટરની માલમાં હું છાપીશ. મીઠા મધુ ને મીઠા મેહુલા એ મીઠા મધુ ને મીઠા મેહુલા એથી મીઠી છે મોરી માત રે જનની જોડ સખી નહીં જડે. એટલે આ જગતની માલપા મિત્રો એવી સેવા એવી કમાઈ વડવાની વાવેલું પૂન છે એ આડું આવ્યું છે. આ વાવેલું પૂન એનું છે ને આપણે લણી છીએ અટાણા. એટલે અમુક અમુક જગ્યાની માલપા મિત્રો હજી અટાણે આ થમ ઉભા છે ને આ 52 ગજના અટાણે નેજા જે ફરકે છે, 52 ગજની ધજા ફરકે છે ને એ મારા બાપ લુણગાની દેવીની દયા છે મારી નાયક. બાદલ પરની જગત વડા મારા બાપ કાનવાની દેવી મારા દાદા નરસિંહની દેવી સોનવે પાવો બનાવ્યો મારી નાયકો. સોનવે પાવો બનાવી પાવાની દેવી દાદા નરસિંહની દેવી કેવી વાર્તા માટે મારી નાયક કે મારી વસ્તી મારી બોલી માથે આવી જાવ, મારો કાયદાનું પાલન કરો અને ભાવ રાખો. મારી વસ્તી રાયથી રતી બહાર ગાયના શેડા ઉપર રાયનો દાણો ટકે એટલી ઘડી મારી ઉપર સુરતા રાખો મારા બાપ નરસિંહની વસ્તી. અને જાવેથી પાવે લગે મારી વસ્તીને જો રેધી મેલી દઉં ને તેથી મને વટા કાલવાની દેવીને મને ખોટ પડી જાય. બાદલ પરની જગત માતા નબળ ભાગલો આ વસતીના ભાગમાં નબળું માન્યું મારી વસ્તી નબળા પાણીએ બાદલ ભલી જગ્યાની માલપા એક જગતની અંદર કદાચ જો હારેલ પાણીનો ધણી નો બની જાવ અને મારી વસ્તીને કદાચ જગતની માલપા નબળો નિહાપો નાખવા દઉં તેથી મારા દાદા નરસિંહની દેવીને મને ખોટ પડી જાય મારી નાય તો.
તો મોરો તન બરાઈ નહીં દાબી બોલાવો જમણી જરા બજા પુતી પાછી પડી જાવ મને કાનવાઈ દીવી મામીના મનોહરી ના પોકારી દીવી મારા બાપ નરસિંહ દીવી ને મને ખોટું પડી જાય મારી ના કરી હા મારી માં ખોડિયાર મારા બાપ કાનવાની દેવી મારા દાદા કાનવાની દેવી મારા બાપા કાનવાની દેવી ક્યાં ગઈ મારી માં ખોડિયાર મારી પસાદ મારી પાસ બાપને બડી પ્રગિયા દીધો નહીં મારી ખોળાનો ખુદનાર તે ખોડિયા અરે રે મારી માં ખોડિયા મારી વાજિયા મેળાની ભાગનરી એ મારી વાજિયા મેળાની ભાગનરી ખોડિયા મલકની દેવી મરી અકાલ મલકની દેવી કાબરૂ દે હમા જેની બાદળી નો વ્યાહલી મારા બાપ કાનવાના ભાગલે ઊભી રહી હાલ લે મારા કાનવા હાલ લે જય હો ગરીબડાનો ધણી બની ગઈ એ મારો ગરીબનો મોઘો મહેમાન બની બાદલ પરની જગ્યામાં આવીને ઊભી રહી એ સુખમાં હામરે સાહેબી દુઃખમાં હામરે દેવી બાદલ પરની જગ્યામાં મારા બાપ ભાયા વિશાલી દેવી આ 100 મહિનાના પહુડા પાસે આવી ઊભી રહ્યો હા બેટા લઈ લે એ મારા નામનું ધૂપાણું હાથમાં લઈ લે હાલ ને બાપ ભાયા વિશાલી દેવી તને જગ્યામાં એ રાજા કરી તને ફેરવું નહીં તો મારો થઈ અને મારી જગ્યામાં આવી અને તારી વસ્તીને બસકે લઈ લે અને બાદલ પરની જગ્યાની માલ પતરો રાતનો કડકો ખાય અને જો શહેતર કણવાનો હિસાબ તને ન આપું તેથી મને ભાયા વિશાલી દેવી મને ખોડિયાલને મને ખોટ પડી જાય દીકરા હો તારા ભાગ્યમાં આવ્યો ભાયા વિશાલી દેવી મારી માં કંકુના નબળા ભાગલાની દેવી ક્યાં ગઈ મારી માં ખોડિયાર
ભલે મારા દાદા વીર વીર રમવા આવે બાપા વીર રમવા આવે વીર રમવા આવે દાદા વીર રમવા આવે ભૂલ નવા નવો સોપડીએ વધાવો દો જય હો મારી માં પોતણી અરે મારી માં સુધોડી મેલડી નમના પણ બાપ અમુક સમય હોય ને અમુક સમયે દેવી સાંભળે કાનમાં અને દેવી આવે ક્યારે એનું ટેમ એનું ટાણું ક્યારે હોય સુખ ગમે એટલું હોય ને સુખમાં કોઈને ધર્મ નથી સાંભળતું મારી અમે તો હરેક જગ્યાએ કહીએ છીએ શું લેવા કે જગતમાં સુખિયા થોડા છે દુખિયા જ્યાદા છે પણ કોઈ માયાના દુઃખ હોય કોઈને ભાઈઓના દુઃખ હોય કોઈને જમીન જાયદાદના દુઃખ હોય લખાભાઈ પણ દુનિયાની મારી પાસે જેવી હાટું આહુડા પાડ્યા છે મારી નાય સમઢિયાલાની જગ્યામાં મારા બાપ મૂળા આવા હિરલા તને નહીં મળે મારા બાપ મૂળા જેવા મારી માં સિધુડી મેલડી મારા બાપા અમરિયા જોધિયાની દીવી ક્યાં મારા બાપ અમરિયા જોધિયાની મારા દાદા મુળવાની દીવી ખેતી જાવ છો કે બેટા એ મારી બોલી સુકાય નહીં મારી બોલી પ્રમાણે હાલ્યા આવો અને અમરિયા જોધિયાની દેવી દાદા વરવાની દેવી દાદા મુળવાની દેવી મારી વસ્તીનું વેગડું જો ડૂબવા દઉં અમરિયાલાની જગ્યામાં મારી વસ્તીનું વેગડું જહાજ જો ડૂબવા દઉં ને તેથી મને સીધો ને ખોટ પડી દેવો હું બોવાલો તને હું બોવાલો બોવાલો તને હું બોવાલો માય
ઘરિયાની ઊંડે રને મારી ઘરિયાની દેવી મારી ઊંડે રને મારી બાબાની દેવીના આગેવાન એ મારા દાદા વીર હાપાળ મારા દાદા ખંગાની દેવીના આગેવાન મારા દાદા વેલાની દેવીના આગેવાન મારા હવા વેતના ભુરિયા નાગ અને ઈ દાદા વીર આહપાળને યાદ કરતા જેથી માતા હોય નાગણી પિતા હોય શંકર દેવ પણ ધનર વધી નાગણીએ તને જન્મ્યો હે મારા વીર આહપાળ કાળી સતરદશીને દી જન્મેલ અને દિવાળીના દિવસે દીવા પ્રગટાવી એમ કે લંકામાં જઈને પરસો આપ્યો ઈ મારા દાદા ખેતલા એ પેલો પરસો આપ્યો લંકાપતિ રાવણ એના ઘરે મગોદરી પેલો પરસો ન્યા આપ્યો અને દિવાળીના દિવસે આપણે દીવા જે ડેલીએ પ્રગટાવી છે ને એ દીવા શેના પ્રગટાવી છે કાળી સતરદશીને દી જન્મેલ દાદા આપાળ દાદા ખેતલા અને દિવાળીના દિવસે ઓડા બાંધવા આયલો લંકાપતિ રાવણના રાજને માલિકા માતા હોય નાગણી ને પિતા ઈ હોય શંકર દેવ મન ધનર મતી નાગણીએ તન જન્મ્યો એ પર નવકુળ માયલાઈ ના મારી બાબા મારા લાલા મારા બાપ વેલાઈ શિવરાજ ગગલી જગત માતા ઈગની માજરાના રાડા ખોડ મારા વેલા બાજાના રાડા ખોડ અને જો હોલાના નો બનાવી દઉં તેથી મને વેલા ગરીબની દેવી મને પાવાની દેવીને ખોટ પડી જાય દીકરા મારી ધોળિયા બાપ વેલાઈ
મૃત્યુ માંડી એ મારી માં હગદડી મારી દરિયાના ધણી હું મેરમે માડી હું મારી દરિયાની દેવી મારી હું મેરમે વાલા માય વાલા દરિયાની દેવી તને વાણા વાલા દરિયાની દેવી તને વાણા વાલા હાલ મળે મનાવે મારી માં હાથ શીતળા હાલ મળે મારી માં હાથ શીતળા એલા જગતની મારી પાસે ક્યાંક તમે એક શીતળા જોઈ છે બે શીતળા જોઈ છે શિવરાજ ગઢની જગ્યામાં મારા બાપ વેલાની મનાવેલ મારા બાપ વેલાની બજાલી હાથ શીતળાઓ કે બેટા મને હાથ કરીને મને ટકોરો માય અને એકદી મારા વેલાનું જો મેવાડું ધાવતી પાછી પડી જાવ એ તે મને શીતળાને ખોટ પડી જાય એ તે મને ભલે ભલે મારા દાદા વીર દાદા વીર દાદા વીર મારા બાપ વેલાની ભજેલી મારી માત શીતળા હા શીતળા ને ટપોરો માય અને ડાબી બોલાય અને જમણી જવાબ નોંધાવ તો તમારા દાદા વેલાની ભજેલી મને શીતળા ને ખોટ પડી જાય મારી નાજો જગતની માલિપા મારા બાપ કાનવા વિગય 12 વર્ષથી મારા બાપ કાનવાનો કઈ પતો નથી દેવીની જગત છોડે અને કામરૂ દેહની માલિપા જઈ અઘાટી માથે દુઃખ પડી ગયા મારા બાપ કાનવા માથે મરી નાય તારી વિનાની જગત સુની પડી ગઈ મારી પાવાની દેવી એ મારી પાવાની દેવી તારી વિના જગત સુની પડી જાય કારણ કે જેમ મોરલો પીછડા વિના હારો ન લાગે મારી નાય કદાચ 12 વર્ષથી મારો બાપ કાનો જગત મેલીને વયો ગયો એનો કઈ પતો નથી પણ કામરૂ દેહની માલ પર એની માથે ખનખન વેળા હો આહા તઈ આયા મારી મામીના મનોહરી પોકાર કરે ક્યાં વળી ગઈ
નાની કુંડા બાવની જગત માથે મારી ગરીબની દેવી બાપ કાનવાની દેવી મારા દાદા કાનવાની ગરીબડાની માયા મૂકી વેચી નહીં મારી પાસે જેવી વસ્તી દુખી હોય કે મારી 12 વર્ષ થઈ ગયા મેં દેવીની જગ્યા નથી જોઈ મારો બાપ કાનો કેસ મને લઈ જા તારી જગ્યામાં લઈ જા મારી એકવાર મરતા જીવતા મારી દેવીની જગ્યામાં મને લઈ જા મારી અંગલમાં લગની દેવી આ ભળી ગઈ આવીને યુબી રે મન કાનમાં હાલને એક દીકન જગ્યામાં લઈ જા પોતાના કરે દગો એવું જગતમાં કોઈ નો કરે જેથી મારા બાપ બાખુજીને એમ કહેવાય આંખની માલપા ધાપો આંધળિયા બાખુ કહેવાયો પણ પેટના દીકરા જીના સો એ સોય દીકરા દગો કરી પોતાના બાપનો બાવડો ચાલી વેરાન વગડાની માલપા જઈને રેડો મેલી દીધો કેમ મળે ગાલોરિયાની જગત માથે તારી વસતી એલે ધીમેલી સમાના બાપ યા ધળિયા બાખુની દીવી મારા બાપ યા ધળિયા બાખુની દીવી આવા મારી વસતી મારી જગતમાં આવા મારી કોઈ માં થવાના ના રાવની દેવી મારી કોઈ માં થવાના ના રાવની દેવી મેલડી ભલે ભલે મને દેવી ના યાદવા ભલે એ મારી નો ઘણા ને દાદી દેવી મારી વાજી આગણાની ભાગનાની મારી વાજી આગણાની ભાગના મારી માં ખોડિયા મારા બાપ ધનરાજ મારા બાપ ખમરાજ મારી નાય દાદા ખમરાજ ભાગલ હતા ને પણ એને જેની પુરુષમાં લાવ્યા માં આપે એવું કોઈ નું આપે માં કરે એવું જગતમાં કોઈ ન કરે મારી નાય
એક ભાંગલ હતું ને પણ ભાંગલમાંથી એમ કહેવાય પુરુષમાં લાવ્યો ખમરાજ બાપાને પણ જેથી મારી માં લઠી આવી દેરવટું વાળ્યું એ દેરવટું વાળી એના કોખે મારા બાપ રાદડાનો જન્મ થયો સમયને જાતા વાર લાગે નહીં ધીમે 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 મારો બાપ રાદડો મોટો થાય તેથી મારી નાજ જાતો સમય યોગ્ય પણ આયે ખાંભી થોરીની માલ પર ભાઈઓ દેવી બોલ્યો બેઠા ને એ ક્યાંય જગતની માલ પર આપને બાપની જગતની માલ પર દેવી નથી પૂજાતી કાન મામા જે આપની બાપની દેવી પૂજે ને ત્યાં કહળ નથી આયલા મારી નાજ અને દેવીને નથી રૂપિયાનો પાવર બતાવતો કે નથી લાકડીનો જોર બતાવતો હાથ વરહનો રાજડો મારી માલ ખડી નોની દીવના ભાઈઓ યા ભાઈ મારા બાપ રાજડાની મારી રાજ બુલંદાન ભાઈઓની મારી પા મારા બાપ રાજડો ક્યાં નબળું માની બની ગયો મારી દીવી વેદના કેવી હશે જોવો તો ખરા મારી માં લખડી મારા બાપ રાજરાને લઈને ગઈ ને કે હાલે ભાઈઓ દેવી પૂજે છે તમારા રાજરાને લઈને જવા તો દે ઓલા ભાઈઓ યાણ ખો કર્યો ત્યાં લખડી હુલેવા આવી સો લખડી આ ભાઈએ અણખો કર્યો છે કે તારી પાસે રૂપિયા નથી તારી પાસે માયા નથી અને હજડી મજડી અણખો કરે છે હાલ મારા રાજાને લઈ લે વડી વાડીમાં અને વડી વાડીએ લીખાણું પોકડિયું ખાય અને જગતને માલ પાછો હદાવત નો બાંધી દઉં ને એ તેથી મારા રાજાના ભાગલે દેવી નથી બની નાજો વાડી માં મારા બાપ રાજનો મારી માં લખડી આવી ઉભી રહી મારી દીવી ક્યાં વઈ ગઈ આજ હારાનો હથવારો કરી મને રાજલાને મને મેલી દેતી નહીં મને રાજલાને મને લખડી મને મેલી દેતી મારી દીવી હાલ હાલ મારી લખડી એ આજ હારાનો હથવારો કરી અને મારા રાજડા એકલને જો રેડો મેલી દઉં અને વડી વાડીની જગ્યામાં કદાચ વડી વાડીની જગ્યાની માલમાં મારો રાજડો એકલ સણે લીખાડું બોકડિયું ખાય હવા પાલીનો તાવો ખાય અને મારા રાજડાના 4 દીકરા નો દઉં તેથી મારા બાપ રાજા ડોહાના 4 દીકરા મિત્રો મીઠાપરા ઉમરખાણિયા કાકરોડિયા અને ઝાપડિયા આ 4 કોમની માલમાં એક જ વડો અમારો બાપ રાજડો મારી પાવાની દેવી મારા બાપ રાજડાની દેવી હાલ મારી સમુદ્રની બેસરી હાલ મારી માંડિયા કુકડાના ભાગની દેવી જેની ઓલા પાવૈયા એમ કહેવાય મારા બાપ રાજડાને લેવા આવ્યા પાવૈયા લેવા આવ્યા ને તેથી એમ કે ભાઈ મારી માં બેસરીને હાથ કર્યો
તેથી મારા બાપ ધનરાજને કીધું કે ધનરાજ કાલનો હવાર ઉગે અને મારા ખેમરાજ ગામના છોકરી માલપા ઉભો રાખજે. એ નર કે નારીમાં નથી ભાંગલ છે ને, પણ જમણી જાંગ અધર કરી જો પુરુષમાં નો લાવું ને તો મને વડી બેસરીને ખોટ પડી જાય. હો ખોટ પડી જાય. હો મારી કુંવરિયા મારી ને ભોજ ન કીધા ને એ મને કાઈ જો ને પેલા તાવા માં મંગલ કીધા મખમાં એ તે બોલાવા માં બેસરી. આહા ખાંભી ધોરીને માલપા બવળી જાતરો ભેલ અને અહીંયા વડી વાડીની જગ્યામાં લીખાડું બોંગડીઓ લઈને આવ્યા ને કે દેવીએ ગાયું હું કયું કીધું એ તારું લીખાડું લઈને મારા રાજડા તારું બોંગડીયું લઈને મારા રાજડા તારું લીખાડું લઈને મારા રાજડા તારું બોંગડીયું લઈને મારા રાજડા. મને કોઈનો આધાર નથી મારા બાપ રામની દેવી મને તારી સિવાય કોઈનો આધાર નથી. કે બેટા આ તું રોષ ને આ તારા આહુડા પાડસ ને એ મને રામની દેવી મને નથી હારા લાગતો. એ હારાનો હતવારો કરી અને તારી ભાંગલ ગાડીએ નો બેહી જાવ અને કોડી થરની જગ્યાની માલપા કદાચ બેટા હાથ કરે અને આપે દર્શન દેવા જો કોડી થરની જગ્યામાં નો આવું તારા હોશિયાર આહુડા લૂસવા તો મને રામની દેવીને ખોટ પડી જાય. माया मुकी नहीं वसती माया मुकी नहीं वसती माया मुकी नहीं. કોઈ લાગ્યો લાગ માંડવા હવે અને કોડ થતી જગ્યામાં મને હાથ કરી મને રામની દેવીને હાથ કરજો લાગેલા લાગ લેવા દઉં ને તેથી જગતની માલમાં મને રામની દેવીને ખોટ પડી જાય. મારા બાપ રામની દેવી મારા દાદા રામની દેવી